આપણે અહીંયા વિડીયો લેવા આવ્યા છીએ. મેઇન હાઇલાઇટ તમને કહું, પૂરા ગુજરાતમાં તમને સોડા વિનાના ગાંઠિયા ક્યાંય જોવા નહીં મળે. ફાફડી ગાંઠિયા તો હું અહીંથી મારા રિલેટિવ છે ત્યાં ફોરેન પણ મોકલું છું. અચ્છા. દર 2 મહિને 3 મહિને મારું એક પાર્સલ હોય જ છે. કઈ જગ્યાએ? કેનેડા. બહાર અમે મોકલતા હોય ને તેના માટે અમે સ્પેશિયલ બોક્સ બનાવ્યા છે. એ અમારા જ બ્રાન્ડના બોક્સ છે. અચ્છા. ઘણી જગ્યાએ ખાધી, પણ આની જે નાયલોન પાપડી છે ને, એવી ક્યાંય નાયલોન પાપડી હજી સુધીમાં આપણે ક્યાંય ખાધી નથી. અને અમારે પાપડીની હાઇલાઇટ એટલે છે કે એ છે ને અમે સોડા વગરના બનાવી. કોઈ જાતના સોડા? કોઈ પ્રકારના સોડા નહીં, હાઇજેનિક બનાવી છે આખી. એને ફિલ્ટર પાણીમાં બનાવીએ અમે. બરાબર. અને એમાં મોણ ને મીઠું બે જ વસ્તુને એમાં સારામાં સારી હિંગ વાપરી. એબાઉટ તમે સમજી લો કે 10-15 હજાર રૂપિયા કિલો જેવી હિંગ હોય એવી રસની હિંગ વાપરવાની. પણ એક વસ્તુ છે ને, એક આ પાપડપુરી છે. પાપડપુરી આના સ્પેશિયાલિટી શું છે ખબર છે કે આની કારીગર ખાલી ધોરાજીમાં જ છે. અચ્છા. હા, આના ધોરાજી સિવાય ક્યાંય તમને નહીં મળે. ઓકે. અમે આવી રીતે મરી છાંટીએ છીએ, ઓરિજિનલ મરી છે. અચ્છા. મરીવાળી પાપડી મેં પહેલી વાર ટ્રાય કરી. એટલે એ બધા એવું છે સિમ્પલ આપતા હોય. હા, સિમ્પલ. હા. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે ધોરાજીમાં, અને ધોરાજીનું નામ પડતા જ સૌથી પહેલું નામ આવે ગાંઠિયાનું. હું છું અત્યારે અમૃત ફરસાણમાં. એક્ઝેક્ટ લોકેશન તમને કહું ને તો આ સ્ટેશન રોડ છે, અને બાજુમાં બંબા ગેટ કહેવાય, અને એક્ઝેક્ટ બાજુમાં છે એલજીનો શોરૂમ. ત્યાં આગળ આ આવેલું છે અમૃત ફરસાણ, અને ઘણા વર્ષો જૂની આ પેઢી છે. આપણે અહીંયા વિડીયો લેવા આવ્યા છીએ. મેઇન હાઇલાઇટ તમને કહું, પૂરા ગુજરાતમાં તમને સોડા વિનાના ગાંઠિયા ક્યાંય જોવા નહીં મળે. આ એક જ જગ્યાએ બનાવે છે, એ પણ પાપડી ગાંઠિયા. અને એમાંય છે ને એક અલગ જ વસ્તુ છે કે મરી છાંટીને એ પાપડી ગાંઠિયા બનાવીને દે છે. અને બીજી 2-3 વસ્તુઓ છે જે એ અંદર જઈને તમને બતાવીશ. એ તમને ધોરાજી સિવાય બારે ક્યાંય તમને આ વસ્તુ જોવા નહીં મળે. પણ માસ્ટરી છે મેઇન પાપડી ગાંઠિયાની. અંદર કેવી રીતે બનાવે છે, ટેસ્ટમાં કેવું છે, બધું આગળ જઈને તમને ઓનર જોડે વાત કરીને જણાવું. ચાલો શરૂ કરીએ. શું નામ સાહેબ તમારું? જયદીપભાઈ. અહીંયા કેટલા ટાઈમથી આવો? 7-8 વર્ષ થયા. હા. ઓકે. સ્પેશિયલમાં શું? સ્પેશિયલમાં આની જે નાયલોન પાપડી છે ને, એવી આપણે બધી જગ્યાએ ઘણી જગ્યાએ ખાધી, પણ આની જે નાયલોન પાપડી છે ને, એવી ક્યાંય નાયલોન પાપડી હજી સુધીમાં આપણે ક્યાંય ખાધી નથી. થેન્ક યુ સાહેબ. શું નામ સાહેબ તમારું? જયદીપ. જયદીપભાઈ, તમે શું લેવા આવ્યા છો? પાપડી. પાપડી છે મેજોરિટી બધા પાપડી જ લેવા આવ્યા. ઓકે. એનું બોક્સ પેકિંગ અમદાવાદ મોકલવાની છે અમારે. વાહ રે વાહ. કેટલું છે? 2 કિલો. 2 કિલો. એ છે શક્કરપારા છે. હરેક આઈટમ ટકાટક જ છે. ઓકે. એટલે એમાં કઈ ઘટતું નથી. ઓકે. ભાઈને બહાર લઈ જવાના છે. અચ્છા. શક્કરપારાનું થઈ ગયું. આ રીતનું જો પેકિંગ કરવામાં આવે. શું નામ સાહેબ તમારું? ભાવિનભાઈ. ઓકે. અહીંયા ઘણા સમયથી આવો છો? હા, ઘણા સમયથી 5-6 વર્ષથી આવું છું. ઓકે. અને અહીંયા તમે મેઇન શું લેવા આવો છો? મેઇન તો ફાફડી છે, પેંડા છે, અને ફરારી ચેવડો છે. ઓકે. ક્વોલિટી વાઇઝ. અને ફાફડી ગાંઠિયા તો હું અહીંથી મારા રિલેટિવ છે ત્યાં ફોરેન પણ મોકલું છું. અચ્છા. દર 2 મહિને 3 મહિને મારું એક પાર્સલ હોય જ છે. કઈ જગ્યાએ? કેનેડા. અચ્છા. એટલે અહીંથી ત્યાં સુધી પહોંચી જાય? હા, કમ્પ્લીટ. અને ફાફડી ગાંઠિયા તો નો ડાઉટ એમ કે જેટલા હગાવાલા એ એકવાર તમે મોકલા હોય એટલે આપણે એમ કે તમે મોકલજો રિટર્ન. હા. ઓકે. થેન્ક યુ સાહેબ. સાહેબ અહીંના ઓનર છે. સાહેબ તમારું નામ જણાવી દો. કૌશિક પટેલ છે. અમારે ધોરાજી સ્ટેશન રોડ ઉપર અમારી દુકાન આવેલી છે. ઓકે. આ ધોરાજી સ્ટેશન રોડ કહેવાય? સ્ટેશન, રેલવે સ્ટેશન રોડ કહેવાય એને. આટલું જ એક્ઝેક્ટ લોકેશન કહેવાય? હા, એટલે ટૂંકમાં બંબા ગેટની બાજુમાં કયો ને તો મળી જાય એમ. ઓકે. હા. અને આપણે કેટલા વર્ષથી આ જગ્યાએ? અમે આ 2000ની સાલથી ચાલુ કરી હતી, એટલે 23 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા દુકાનને. ઓકે. એક વસ્તુ મેં તમારી અહીંયા માર્ક કરી છે કે લાઈવ કોઈ કન્સેપ્ટ નથી કે વણેલા ગાંઠિયા, ફાફડા ગાંઠિયા, ઓનલી આવી રીતના રેડીમેડ. પણ અમારું એવું છે કે અમારે પર ડે સવારમાં પાપડી ગાંઠિયા તો બને. એ અમારી સ્પેશિયાલિટી છે. શું કામ? કારણ કે પાપડી અમારી એક યુનિક વસ્તુ છે કે એ અમારે પર ડે સમજી લ્યો કે અત્યારે ઓફ સિઝન હોય તો 12 કિલા લોટની તો બની જ જાય એમ. એટલે અબાઉટ 20 કિલા જેવી બને.
Okay. અને સિઝનમાં 24-25 કિલા જેવી લોટની બનતી હોય. બરાબર. અને અમારે પાપડીની હાઇલાઇટ એટલે છે કે એ છે ને અમે સોડા વગરના બનાવી. કોઈ જાતના સોડા કે કોઈ વસ્તુ પ્રકારના નહીં. સોડા નહીં, હાઇજેનિક બનાવી છે આખી. એને ફિલ્ટર પાણીમાં બનાવીએ અમે. બરાબર. અને એમાં મોણ ને મીઠું બે જ વસ્તુને એમાં સારામાં સારી હિંગ વાપરી. Okay. એબાઉટ તમે સમજી લો કે 10-15 હજાર રૂપિયા કિલો જેવી હિંગ હોય હા. એવી રજની હિંગ વાપરવાની. કોઈ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનો. બરાબર. સુપ્રીમ વસ્તુ જ વાપરવાની બધી. બરાબર. અમારી જે આ પાપડી છે ને હા. એટલે હાલે છે. અમારા અમદાવાદ, સુરત, બરોડા એના બહુ લોટ ઓફ કસ્ટમર અહીંના લોકલ કરતા છે ને બહાર વધારે છે. બહાર વધારે છે. એના માટે છે ને અમે પાર્સલ રાખ્યા છે. બોક્સ હા. પેકિંગ એ અમારા. હા. આ તો હોય જ પણ બોક્સ પેકિંગ એ અમારું. હા. અમે છે ને એને બહાર મોકલી શકીએ ને. ઓકે. અહીંથી બસમાં ચડાવી દઈએ ને એ લોકો ત્યાંથી ઉતરાવી લઈએ. ઓકે. બીજું શું ફરસાણ રાખીએ આપણે? ફરસાણમાં અમારે ઘણું બધું છે. વેરાયટી અમારે એબાઉટ 50-60 જાતની વેરાયટી અલગ અલગ બનાવી છે અમે. બરાબર. એમાં સમજી લેજો કે આ તીખા ગાંઠિયા છે, જાડા છે, પછી આ ડાખરી કહેવાય એને. હા. એની લોકલ ભાષામાં ડાખરી કહે, તીખી ડાખરી. હા. બરાબર, એ બહુ સરસ ચાલે. પછી આમાં પાપડીમાં બીજી વેરાયટી ચાલુ કરી, તીખી પાપડી, હા. ચટણીવાળી. ઓકે. પછી એક તમે કે મેથીવાળા ગાંઠિયા છે, આ માખણીયા. બરાબર, તો કે મેથીવાળા માખણીયા ગાંઠિયા છે. ઓકે. પછી ચાટપુરી હોય કે એવું રેગ્યુલર તો હોય જ, ચકરી છે, આ બધી. ઓકે. પણ એક વસ્તુ છે ને એક આ પાપડપુરી છે. પાપડ પૂરી. હા, આ જે વસ્તુ છે ને તમે હા. આ ક્યાંય નહીં જોઈ હોય. તમે એક આ વસ્તુ તમે જુઓ ને, એટલે આ મઠિયા જેવું દેખાય છે. પણ એ મઠિયા નથી આ. હા, એ નથી. હા, આના સ્પેશિયાલિટી શું છે ખબર છે કે આની આ કારીગર ખાલી ધોરાજીમાં જ છે. અચ્છા. હા, આના ધોરાજી સિવાય ક્યાંય તમને નહીં મળે. ઓકે. અને આની સિઝન છે ને દશેરાથી ચાલુ થાય, નવરાત્રિથી હા. દેવ દિવાળી સુધી તો ફૂલ સિઝન હોય આની. અચ્છા. અને એનો જે ટેસ્ટની જે બધું છે ને એ ત્યારે જ મજા આવે, કારણ કે અડદના લોટમાંથી બને. ઓકે. ચણા ને બેસન ને અડદ બે મિક્સ થાય, હા. એટલે ભેજવાળું વાતાવરણ હોય ને તો એનો મજા આવે. બરાબર. એટલે સમજી લેજો ફેબ્રુઆરીમાં ભેજ ચાલુ થઈ જાય પછી આ વસ્તુ બંધ થઈ જાય. ઓકે. મઠિયામાં થોડોક સ્વીટ ટેસ્ટ જેવું હોય, આમાં આવતો હોય છે? નહીં, સ્વીટ જરાય નહીં આવે. નહીં આ ને. ટોટલી નમકીન આવે. આપણે ટૂંકમાં સ્પાઇસી થોડુંક લાગે. આપણે જે મસાલો હોય માથે હા. છાંટીએ ને અને મસાલા ટેસ્ટ આવે ચોરાફરી જેવો થોડો ઘણો. અચ્છા. ચોરાફરીને ટેસ્ટ મળતો આવે. ઓકે. ઓકે. અને પાછી સ્વીટ રાખી છે. સ્વીટમાં મેં જોયું હમણાં લાઈવ અડદિયા બનતા હતા હા. અમે આવ્યા ત્યારે. બીજું શું છે? મોતીચૂરના લાડુ. મોતીચૂરના લાડુ છે, પછી આ પેંડા છે માવાના. હા. આ પેંડા બહુ સરસ બનાવી છે. ઓકે. પછી છે ને રોજે રોજની અમારે બુંદી હોય, હા. મીઠી બુંદી છે ને અમારે હવે એવું થઈ ગયું કે અમે પર ડે જ બનાવીએ. ઓકે. અને એક આ બેસનના લાડુ છે હા. કે આપણે કહેવાય ને કે જૂનવાણી પાછું હા, બધું yes, કે yes, જૂનવાણી બધા ખાય છે. હવે બધે બંગાળી નાન તેન બધું હવે શું છે રેગ્યુલર ઓછું થઈ ગયું. ઓછું થઈ ગયું. હવે તમે જે આ સાહેબ સોડા વગરના જે પાપડી બને છે એની મેકિંગ પ્રોસેસ જોવી હોય તો આપણે બતાવી શકીએ? ના, ચોક્કસ બતાવી શકીએ આપણે. હું તમને અત્યારે દેખાડું કે અમે જે બનાવીએ ને ખાલી મીઠું ને મોણ જ નાખીએ. બરાબર છે, ફિલ્ટર પાણીમાં બનાવીએ છીએ. હા. એટલે એ તમને લોટ બાંધીએ છીએ દેખાડું તમને. અત્યારે બાજુમાં જે અમે વર્કશોપ છે ઓકે. ત્યાં જ બનાવીએ છીએ અમે. ઓકે. અને લાઈવ અહીંયા સવારના પોરમાં રોજ બનાવવાની. ઓકે. એ બતાવીએ. હા, જો અમે છે ને આ મશીનમાં જ લોટ બાંધી છીએ અમે. ઓકે. હાથેથી નથી બાંધતા. હવે પર ડે છે ને 12 કિલો લોટ અમે બાંધી જ નાખી. અમે જો આ ફિલ્ટર પાણીમાં જ બનાવી છે. કોઈ પણ ફરસાણ હોય ફિલ્ટર પાણીમાં જ બનાવી છે. અહીં ફિલ્ટર એમાં ભરેલું પાણી છે, હા. ખાલી મીઠું આની અંદર. અને આ જે હિંગ છે ને હા. આ એકદમ રસની હિંગ છે. તમને જો અત્યારે સ્મેલ આવતી હોય છે. હા. આનો આમ કેટલો સમય લાગે બનતા? અરે સમજી લેજો કે લોટ બંધાઈ જાય ને એટલે ડાયરેક્ટ આ મશીનમાં સ્ટાર્ટ થઈ જાય પાડવાનું. એટલે લોટ હમણાં બાયણે નીકળશે એટલે સવારના પૂરમાં અડધી કલાકમાં તો બધી અમારું સેટઅપ ચાલુ થઈ ગયું હોય. 7:30 થી 8 વાગ્યાની આજુબાજુ છે ને અમારું સેટઅપ ચાલુ થઈ જાય એટલે અમારા બધી ગોઠવાવા માંડે બધું. આ રીતે છે ને સીધું મશીનમાં જ પાડીએ છીએ અમે. હા. આ આપણે લાંબા ગાંઠિયા હોય ને હા. એ પ્રકારની આખી નીકળે. ટૂંકમાં તમે જો ને હા. આમ જરાય તૂટે નહીં, ઓલી ન થાય. આ ટૂંકમાં આ લોટ જે આપણે બાંધ્યો ને એ લોટ બંધાઈને સીધું પછી હવે આવી ગયું. જો પાછળ લોટ બાંધેલો છે અને એને આ મશીનમાં મૂકી દેવાનો. મશીનમાં મૂકી દેવાનો. આ તો દેખાતા જ લાગે છે એકદમ નાયલોન. નાયલોન ને એકદમ તમે જો એની ફ્રેશનેસ જો એનું તેલનું આ તે અને છે ને આખી જ રહી આમ. હા. સમજી ગયા? ભાંગે નહીં બહુ. ભાંગે નહીં. તમે લાંબો ગાંઠિયો જોઈ લ્યો. હા. સમજી ગયા? વ્હાઇટનેસ મસ્ત છો.
કારણ કે એમાં છે ને સુપ્રીમ આપણે લોટ વાપરી સુપ્રીમ ક્વોલિટીનો. તેલમાં, લોટમાં, હિંગમાં કોઈ વસ્તુમાં છે ને કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું, બાંધછોડ નહીં કરવાનું. એટલે એ રીતે. અને એની ઉપર છે ને અમે આવી રીતે મરી છાંટીએ છીએ, ઓરિજિનલ મરી છે. અચ્છા. હા, તમે આમ ટેસ્ટ કરશો ને તમને સીધી બાઇટમાં આવશે. મરીવાળી પાપડી મેં પહેલી વાર ટ્રાય કરી. એટલે એ બધા શું સિમ્પલ આપતા હોય. હા, સિમ્પલ. હા, પણ અમે છે ને આ એક યુનિક રાખ્યું છે. એક હજી ચટણીવાળી બનાવી છે. મેં તમને કીધું ને કે એવી રીતે ચટણીવાળી બનાવી છે. એ ઘણા સ્પાઇસી ખાતા હોય તો એના માટે એ લાલ બધા ગરમ ગરમ પાપડી ટેસ્ટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હા, તો આપણે લઈએ, ડીશ લઈ લે. હું કઈ વારનો એ જ જોઉં છું કે જે કોઈ બી આવે છે ને કસ્ટમર મેજોરિટી પાપડી લેવા આટું આવે. હા, કારણ કે અહીંયા પાપડી જ ફેમસ છે. પાપડી તમે એકવાર આની ટેસ્ટ કરશો ને તમને ઓટોમેટિક લાગશે કે નહીં પાપડી છે આની. પેકિંગની અંદર આપણે મરી નાખી દીધા હોય છે. હા, પેકિંગની અંદર મરી અમે બનાવતા હોય ને ત્યારે કેમ છાંટી એની અંદર હોય જ મરી, બધામાં છાંટેલી જ આવે. ઓકે. હા, તો તમે જો આ ટેસ્ટ કરો ટૂંકમાં છે ને માઇનોર પ્રમાણમાં આમ છાંટે. હા, માઇનોર એમ. હા, ઓકે. તમે હજી અત્યારે આ ટેસ્ટ કરો તમારા માટે, બરાબર છે કે તમે આ જુઓ, તમે ખરેખર આ તો મરચા છે, યસ, એના ભેગા તમે આનો ટેસ્ટ કરો. ભોગ અહીંયા લગાવી દીધો છે અને એકચ્યુઅલમાં આ કાંઈ વસ્તુઓ અહીંયા રાખતા નથી, પણ આપણને મજા કરાવવા માટે, ટૂંકમાં ટેસ્ટ કરાવવા માટે વ્યવસ્થિત બધું આગતા સ્વાગતા. હા, બરાબર. બાકી તો ઓનલી પાપડી લેવા પાપડી જ હોય, કારણ કે આ તો અમારે ઠંડા જ વેચાય છે, ગરમે વેચાતા જ હોય છે. પણ ટૂંકમાં ઘરે જઈને પાર્સલ સુવિધા જ છે અમારે. ટૂંકમાં અહીં બેઠક વ્યવસ્થા છે નહીં, એટલે મરચા સંભારવાની એવું કંઈ હોય નહીં અમારે. યસ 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 યસ. એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા હોય તો જ ઓગળી જાય. એમ કહે ને કોઈ બી ગઢા લોકો હોય ને એ લોકો બી ખાઈ શકે, દાંત વિનાના લોકો. નાના છોકરાથી લઈને ટૂંકમાં મોટી ઉંમરના લોકો ખાઈ શકે, દાંત વિનાના લોકો. બહુ મસ્ત. પછી એક આ એક વસ્તુ છે. આ તો છે ને અમારે ટૂંકમાં કેવું કહેવાય કે આ લિમિટેડ વસ્તુ બને છે. હા, આનું પ્રોડક્શન, જંગી પ્રોડક્શન ન થઈ શકે. તમે ગમે એટલું કરો ને, કારણ કે આ હેન્ડમેડ વસ્તુ છે. ઓકે. એટલે તમને આ વસ્તુ છે ને એમ ટૂંકમાં લિમિટેડ બનતી હોય. ભાઈ મને કહેતા હતા કે આમાં 3 બહેનો અમે લગાડેલા હોય લોટ બાંધવા માટે. હા, લોટ બાંધવામાં, વણવામાં. ઓકે. આ કેટલું પતલું છે. સોફ્ટ જ છે એકદમ. તમે એને અડો ને તોય ભૂકો થાય. એને જે આ બધું છે ને આવી રીતે પાર્સલ બધા જતા હોય એના, તો એ બધા પાર્સલ બોક્સ પેકિંગમાં જ દેવા પડે, ને હાથે તો ભૂકો થઈ જાય. પેકેજિંગ એ ભાઈનું ગજબ છે. આ બધું ટૂંકમાં એટલે આપણે એના સ્પેશિયલ એવા બનાવ્યા છે કે આ વસ્તુ નકર ભૂકો જ થઈ જાય એમ. તમારી બધી વસ્તુ પાછી એટલી નાજુક છે. ભાઈએ છે ને સ્ટાર્ટિંગમાં કીધું હતું ને, સેમ એવું લાગે આપણને. થોડોક ટેસ્ટ છે ને ચોરાફળી જેવો આપણને ફીલ આવે. તો બહુ મસ્ત આઈટમ છે. જૈન લોકો ને લોકો વધારે. હા, જૈન લોકો બહુ ખાય. પછી એક તમે કહે ને ડાખરી ટેસ્ટ કરો. તીખી ડાખરી કહેવાય, અમે લોકલ ડાખરી કહેવાય. એક પ્રકારના તીખા ગાંઠિયા જ કહેવાય, પણ અહીંયા બધા એને ડાખરી કે એકદમ સોફ્ટ હોય. આપણે તીખા ઓમ નોર્મલી છે ને સેજ કરકરા આવતા હોય, આ એકદમ પોચા આવશે. હા, એ સોફ્ટ છે. હા, મોણવાળા હોય એટલે છે ને થોડાક એકદમ સોફ્ટ આવે આ વસ્તુ. બાકી અમે રેગ્યુલર ગુંદી છે, બેસનના લાડુ છે, આ અમે રેગ્યુલર બનાવતા જ હોય છે. તમે ગુંદી ટેસ્ટ કરશો ને તો ગુંદીમાં એટલી ફ્રેશનેસ લાગશે. તમે ટેસ્ટ કરશો ને એ રેગ્યુલર જ બનાવે. હા, પર ડે ની જ હોય અમારે. લગભગ આ વસ્તુ છે ને અમુક વસ્તુને બાદ કરતા એક કાતર બને, બાકી બધી 70 થી 80% વસ્તુ પર ડે બને. અચ્છા. બુંદી ખરેખર એકદમ ફ્રેશ છે. અને આને આ બેસનના લાડુ છે. બેસનના લાડુ એ એકદમ ફ્રેશ જ. હા, ફ્રેશ જ હોય. એકદમ ફ્રેશ. અને સુગર છે ને એ માપે છે. ઓવર નથી. મેજોરિટી વસ્તુ મેં ચાખી ને એ એટલી સોફ્ટ છે કે આપણને એમ થાય કે આ કોઈ બી વ્યક્તિ ખાઈ શકે, મોટી ઉંમરના કોઈ બી ખાઈ શકે. મજા આવી ભાઈ. સાહેબ આપણે આ ગુજરાતમાં તો બધે જાય જ છે, એ સિવાય ગુજરાત બહાર કઈ કઈ જગ્યાએ જાય છે? એક બોમ્બે જાય, કારણ કે અહીંથી મને કનેક્ટિવિટી મળે બસની. ઓકે. ધોરાજીથી બોમ્બેની ડાયરેક્ટ બસ છે, અહીંથી બસમાં મૂકી દે એ લોકો ત્યાંથી લઈ લઈએ. ઓકે. હવે વિડીયોમાં ભાઈનો નંબર આવી જશે. તમે લોકો ધોરાજીમાં આ બાજુ આવવાના હોય તો 100% આ જગ્યાએ વિઝિટ કરવા જેવી છે. અથવા તમે સિટીની બહાર છો અને તમારે એમના ગાંઠિયાનો લાવો લેવો છે, પાપડપુરીનો લાવો લેવો છે, તો તમે કોલ કરીને મંગાવી શકો છો. અમદાવાદ, સુરત, ગાંધીનગર
બરોડા અને બોમ્બે. રાજકોટ જાય કે રાજકોટ જાય છે. રાજકોટ પાપડવાળી તો ઘણા મગાવી તો હાવ નજીક છે, આપણે કનેક્ટિવિટી વાળા છે એ તો લોકલ. એટલે આ બધી જગ્યાએ તમને માલ મળી જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો આ માહિતીને વધુમાં વધુ શેર કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો. અને ધોરાજીથી કોઈ વિડીયો જોતા હોય તો આ જગ્યા કોણ આવે છે તો એ કમેન્ટ કરીને મને એનો એક્સપિરિયન્સ જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.